નમસ્તે વિદ્યાર્થી મિત્રો તેમજ વાલા સૌજ ફ્રેન્ડ મિત્રો સ્ટાન્ડર્ડ 11 12 સાયન્સ કોમર્સનો આપણો આ લગભગ ચોથો વિડિયો છે. સાયન્સ કોમર્સ આર્ટ્સ માટે સબ્જેક્ટ ઇંગ્લિશ છે. સબ્જેક્ટ છે આપણો ઇંગ્લિશ ગ્રામરની અંદર ફંક્શન જોઈ રહ્યા છીએ. શું જોઈ રહ્યા છીએ? ફંક્શન. જે હકીકતે બોર્ડની પરીક્ષામાં કેટલા માર્ક્સના પૂછાય છે? 12 માર્ક્સના પૂછાય છે મિત્રો. 12 માર્ક્સ જતા કરવા એ કોઈને ના ગમે ને, કારણ કે બહુ ઈઝી ટોપિક અને એ પણ 12 માર્ક્સનો, એટલે મજા જ આવે. આખો વિડિયો જોજો ફ્રેન્ડ્સ, મજા આવશે. કારણ કે અધૂરા વિડિયાથી કદાચ ક્યાંક આપણે જે જાણવા જેવું હોય તે આપણા મગજમાં આવતા રહી જાય, એટલે પૂર્ણ વિડિયો જોજો. 5 નંબરનું આપણું ફંક્શન છે શોવિંગ કન્ડિશન. કન્ડિશન એટલે તો તમને ખ્યાલ આવી જ જતો હોય, શરત. આપણે કોઈની સાથે શરત મૂકીએ, તું મને 5 રૂપિયા આપે તો હું તને મારી સાયકલ ચલાવવા આપું. એટલે કે જો તું મને આ રીતનું કામ કરાવે તો હું તને એ રીતનું કામ કરાવું. અને બીજો પોઈન્ટ અંદર મેં કાઉન્સમાં એટલે લીધો છે ઇન ધ પાસ્ટ. પાસ્ટમાં હોય તો કેવું આવે? ખાલી શોવિંગ કન્ડિશન હોય તો શું આવે? તો હવે મિત્રો ખાલી શોવિંગ કન્ડિશન હોય તો આ બે વસ્તુ જ આવે. પણ એક્સપ્રેસિંગ કન્ડિશન ઇન પાસ્ટ એટલે કે પાસ્ટ સાથેની કન્ડિશન હોય તો ઇફ અનલેસ સાથે હેડ, પૂર્ણ ભૂતકાળ એટલે કે હેડ પ્લસ ભૂતકૃત અને પાછળનું પરફેક્ટ મોડેલ ઓક્સિલરી, મતલબ could have been, should have been, મતલબ પેસિવ હોય તો been સાથે લાગે, નહીતર could, should, would પ્લસ have. એટલે કે મોડેલ ઓક્સિલરી નું વાક્ય છે એ આવશે. ક્યારેક વાક્યની શરૂઆત હેડ થી પણ થાય, એ અહીંયા ઉદાહરણોમાં આપણે આપી છે. પણ મુખ્ય આપણે અહીંયા ફંક્શનની જે વાત છે એ શરત દર્શક વાત છે. જો આમ થયું હોત તો આમ થાત. વાક્યનો અર્થ કોઈ બી, મેં આમ કર્યું હોત તો આમ થયું હોત, ડોક્ટર સાહેબ આવ્યા હોત સમયસર તો દર્દી બચી ગયો હોત, તમે સમયસર આવ્યા હોત તો આપણી ટ્રેન ચૂકાણી ન હોત. આવી વાત અહીંયા આ ફંક્શનમાં કરવામાં આવે છે. ઓળખની તો મેં તમને વાત કરી દીધી. ઇફ અનલેસ, ઇફ હકાર દર્શાવે છે, અનલેસ પોતે નકાર છે. જો ઇફ અનલેસ વાળા વાક્યોમાં ખાલી કન્ડિશન હોય, શોવિંગ કન્ડિશન હોય તો સાદા વર્તમાનકાળનું વાક્ય અને પાછળનું વાક્ય સાદા ભવિષ્યકાળનું હોઈ શકે. ને આ ઓર અને એન્ડ પણ કન્ડિશન બતાવે જ છે. કીપ ક્વાઇટ ઓર ગો આઉટસાઇડ, શાંતિ જાળવો નહીતર, એ શાંતિ જાળવવાની શરત છે, નહીતર બહાર જાઓ. બરાબર? ગો ટુ માર્કેટ એન્ડ બાય સમથિંગ, માર્કેટ જાઓ એવી શરત છે અને ત્યાંથી કંઈક ખરીદી લાવો, તો એન્ડ બાય સમથિંગ. તો આવા વાક્યો પણ હોઈ શકે છે મિત્રો. એક્સપ્રેસિંગ કન્ડિશન ઇન પાસ્ટ, તો પાસ્ટમાં માત્ર ફરક એટલો છે, એક્સપ્રેસિંગ કન્ડિશન ઇન પાસ્ટ એવું તમને પરીક્ષામાં આપે, આવું વાક્ય શોધી કાઢો તો એમાં ઇફ અનલેસ, ઇફ અથવા અનલેસ અને પૂર્ણ ભૂતકાળનું વાક્ય હોય, પાછળનું વાક્ય છે એ પૂર્ણ ભવિષ્યકાળની મોડેલ ઓક્સિલરીને લગતું હોય. બરાબર? એટલે કે પરફેક્ટ મોડેલ ઓક્સિલરી. મોડેલ ઓક્સિલરીની અંદર could, would આ બે શબ્દો ખાસ હોય છે. બરાબર છે? આને ખાસ ધ્યાનમાં રાખજો. ઉદાહરણ જોઈએ મિત્રો, ખાસ શરત દર્શક વાક્યોનું. જો આમ થયું હોત તો આમ થાત. એટલે કે if you come, જો તમે આવો, I will help you, તો હું તમને મદદ કરીશ. If I had attended the class, જો મેં ક્લાસ એટેન્ડ કર્યા હોત, અહીંયા had મતલબ હોત એવો શરત દર્શક વાક્ય હોવાથી અર્થ થાય છે I would have been learned more, તો હું વધુ શીખી શક્યો હોત. If Sachin had won the World Cup second time, જો સચિન won જીતો હોત, શરત દર્શક શબ્દ તો છે જ બધામાં. If Sachin had won the World Cup, તો અહીંયા had પ્લસ ભૂતકૃત આવે છે. પાછળના વાક્યમાં he would have been our captain, તો તે આપણો કેપ્ટન બન્યો હોત. If you go there, જો તમે ત્યાં જાઓ
I will meet you. તો હું તમને ત્યાં મળીશ. unless પોતે નકાર છે. જોજો આનો અર્થ કરીએ મિત્રો. unless you work hard, જો તમે work hard સખત મહેનત કરી નહીં હોય, you will not get good marks, તો તમે સારા માર્ક્સ મેળવશો નહીં. unless પોતે નકાર છે એટલે વાક્ય આપણને હકાર જેવું લાગે પણ એનો અર્થ નકાર થશે મિત્રો. had the doctor come, ડોક્ટર આવ્યા હોત, અહીંયા if નથી પણ had થી પણ ક્યારેક આવી શકે વાક્ય. had the doctor come, જો ડોક્ટર આવ્યા હોત, the patient would have been saved, દર્દી બચાવી શક્યા હોત, દર્દીને બચાવી શક્યા હોત. if you request, જો તમે વિનંતી કરો, I will follow you, તો હું તમને અનુસરીશ. જો તમે મને વિનંતીથી કહો તો હું તમને અનુસરીશ. તો મિત્રો અહીંયા કન્ડિશનની વાત છે, શરત. કન્ડિશનમાં કયા કયા શબ્દો આવે છે? if, unless, or હોઈ શકે, and હોઈ શકે અને had વાળા શબ્દો. if, unless ની સાથે had અને પરફેક્ટ મોડેલ ઓક્ઝિલરી, આટલું તમારે યાદ રાખવાનું રહેશે. એટલે આ ફંક્શન 100% આવડશે. 7 ગુણ તો તમારા પાક્કા જ છે, પણ 5 ગુણની અપેક્ષા એટલા માટે આપણે ન કરી શકીએ કારણ કે એમાં પરફેક્ટ વાક્ય રચના સાથેનું આપણું વાક્ય કમ્પ્લીટ થવું જોઈએ. અડધું વાક્ય આપ્યું હોય, પાછળનું આખું પૂરું કરવાનું હોય છે, તો એ પણ ધ્યાન રાખતા રહેજો. હવે આપણો નેક્સ્ટ છઠ્ઠો પોઈન્ટ છે એને આપણે જોઈએ. તો મિત્રો શરૂ કરીએ આપણે છઠ્ઠો ફંક્શન પોઈન્ટ. ધોરણ 11 પર સાયન્સ કોમર્સ ની અંદર આ છઠ્ઠું ફંક્શન છે. ખૂબ અગત્યનું છે કારણ કે આગળના વર્ષોમાં જો તમને યાદ હોય તો ક્યાંક ને ક્યાંક તમે આ ભણી જ ગયેલા છીએ કે કમ્પેરિંગ પીપલ, પ્લેસ, થિંગ્સ. આપણે માત્ર ડિગ્રી ઓફ કમ્પેરિઝન ના નામથી તેને ઓળખતા હતા. અહીંયા આ ફંક્શન કામ કરશે કમ્પેરિંગ. કમ્પેરિંગ એટલે સરખામણી કરવી, તુલના કરવી. કમ્પેરિંગ પીપલ, પ્લેસ, થિંગ્સ ઇન રિલેશન ટુ સમથિંગ. કંઈક વસ્તુની સાથે કોઈ વ્યક્તિ, સ્થળ કે પછી વસ્તુની સરખામણી કે તુલના કરવી, ત્યારે આ ફંક્શનનો ઉપયોગ થાય છે. જ્યારે કોઈ વ્યક્તિ, સ્થળ, વસ્તુની તુલના કે સરખામણી બીજી વ્યક્તિ, વસ્તુ કે સ્થળ સાથે થાય ત્યારે આ ફંક્શન વપરાય. માત્ર આમાં ડિગ્રી યાદ રાખવાની છે, પોઝિટિવ, કમ્પેરેટિવ અને સુપરલેટિવ ડિગ્રી. હવે ઓળખ તમને આપી દઉં મિત્રો. તો વાક્યમાં છે કરતા પછી as વિશેષણ as, સો વિશેષણ as, નકારની અંદર. આ હકાર વાક્ય છે, સળંગ આપણે હકારમાં જાળવી રાખીએ તો આ રીતે as વિશેષણ as. પોઝિટિવ ની અંદર આવતું હોય છે. પોઝિટિવમાં પણ વેરી ફ્યુ હકાર વાક્યમાં આવે છે. એવી રીતે કમ્પેરેટિવમાં વિશેષણને er, then any other અને સુપરલેટિવમાં ધ અને વિશેષણને est. નકાર વાક્યમાં સો વિશેષણ as અને નો અધર. પછી કમ્પેરેટિવ ની અંદર વિશેષણને er પ્રત્યય, ધ્યાન મોસ્ટ અધર અને સુપરલેટિવમાં વન ઓફ ધી બેસ્ટ વિશેષણને est. તો આટલા ઓળખના શબ્દો વાક્યમાં તમારે યાદ રાખવાના છે ફ્રેન્ડ્સ. તો ઈઝીલી આવડશે, બહુ મજા આવશે. જોઈએ ઉદાહરણ સાથે કે માનસી ઇઝ એઝ શોર્ટ એઝ કિરણ. માનસી કિરણ જેટલી ઠીંગણી છે. હવે માનસી કિરણ જેટલી ઠીંગણી છે અને બીજી રીતે લખવું હોય તો જેટલું જેવા અર્થમાં શું થશે? કિરણ ઇઝ નોટ શોર્ટર ધેન માનસી. કિરણને આ કરતાને કમ્પેરેટિવ કરવું હોય તો આગળ લઈ જઈએ એટલે કે કિરણ ઇઝ નોટ શોર્ટર ધેન માનસી. કિરણ માનસી કરતા, ધેન નો મતલબ શું થાય? શોર્ટર, er અને ધેન. આ આપણી કમ્પેરેટિવ નું વાક્ય છે, આ પોઝિટિવ નું છે. તો કિરણ ઇઝ નોટ શોર્ટર ધેન માનસી. કિરણ માનસી કરતા ઠીંગણી નથી, એટલે કે સરખી જ છે. અર્થ સરખો ને પણ ડિગ્રી ફરી ગઈ. અહીંયા કમ્પેરેટિવ ડિગ્રી થઈ, અહીંયા પોઝિટિવ હતી. એ જ વાક્યમાં હજી આપણે નકાર બનાવવું હોય તો કિરણ ઇઝ નોટ સો શોર્ટર. કિરણ ઇઝ નોટ સો શોર્ટ એઝ માનસી. કિરણ માનસી થી ઠીંગણી નથી, નોટ સો. એટલે નોટ માં સો એઝ વિશેષણ આવે છે, સો વિશેષણ એઝ. તો આ આખા તુલનાત્મક વાક્યો થયા. હવે યુ નું આઈ સાથે તુલનાના બધા જ ઉદાહરણ આપણે જોઈએ એટલે એક સરખો મેળ રહે. યુ આર ટોલર ધેન આઈ. er અને ધેન. તું, આ એટલે હું, તું મારા કરતા ઊંચો છે.
મારા કરતા ઊંચો છે એટલે કમ્પેરેટિવ નું વાક્ય થયું. હવે એ જ વાક્યને પોઝિટિવ માં લઈએ તો very few boys are as tall as you. very few એટલે બહુ ઓછા છોકરાઓ are as tall. અહીંયા શું આવશે very few માં as વિશેષણ as. very few boys are as tall as you. એટલે બહુ થોડા છોકરા તારા જેટલા ઊંચા છે મતલબ તું જ ઊંચો છે, મારા કરતા ઊંચો છે મતલબ તું જ ઊંચો છે. you are taller than most other boys. most other અહીંયા taller er than બરાબર વિશેષણ ને er than most other. તું બીજા છોકરા કરતા ઊંચો છે. you are one of the tallest. તો one of the અને est પ્રત્યય one of the tallest boy. તું એકમાત્ર ઊંચો છોકરો છે. you are taller than any other boy. તું બીજા બધા છોકરા કરતા ઊંચો છે. તો er than any other આ શબ્દો યાદ રાખજો. અહીંયા you are the tallest તો the અને est આ નિયમ પ્રમાણે you are the tallest boy. તું જ ઊંચો છોકરો છે. no other boy કોઈ છોકરા નથી is so tall as you. તારા જેટલા ઊંચા નથી. કોઈ છોકરા તારા જેટલા ઊંચા નથી. so અને as no other માં so as વાળા વાક્યો આવે છે. તો આ ઓળખ પ્રમાણે મિત્રો જો ફંક્શન માં ધ્યાન રાખો તો આ ફંક્શન પણ બહુ ઈઝી છે. જે 3 અને 4 ગુણના ફંક્શનો પૂછે છે ફંક્શન ઓળખવાના એમાં તો તમને 100% આવડશે. પરંતુ જો વાક્ય રચના સાથે 3 ડિગ્રીની તે તમે તૈયારી સારામાં સારી રીતે કરી હોય પોઝિટિવ, કમ્પેરેટિવ અને સુપરલેટિવ વિશેષણોની નિયમ પદ્ધતિ સાથે તો કમ્પ્લીટ ધ સેન્ટેન્સમાં પણ તમને આવડી શકે છે. આશા છે મિત્રો કે આજના આ બંને ફંક્શન છે તમને ખૂબ સારી રીતે સમજાયા હશે અને તમે જો સમજ્યા છો તો બીજા તમારી જે મિત્રોને જો ના ખ્યાલ આવતો હોય તો એમને પણ આ વિડિયો શેર કરજો જેથી કરીને એ પણ ખ્યાલ મેળવી શકે અને ખૂબ સારી રીતે ધોરણ 12 ની ઘરે બેઠા તૈયારી કરી શકે. આમ તો 11 12 બંને માટે ઉપયોગી છે. સ્કૂલો ચાલુ નથી તો ઘરે બેઠા જ અભ્યાસ કરીએ છીએ. તો ખૂબ સારો અભ્યાસ કરો. બેસ્ટ ઓફ લક. જય હિન્દ.